મિત્રો તમે જેવો શરૂઆતમાં ટેટસનો ડેમો જોયો તેવું જ ટેટસ તમને એડિટિંગ કરતાં શીખવાડીશું। તો મિત્રો તમે વિડીયો છે તે પૂરો એન્ડ સુધી જોજો અને આપણે મટીરિયલ છે તે મિત્રો ટેલિગ્રામ ચેનલ ઉપર આલીએ છીએ બધું જ। તો મિત્રો ટેલિગ્રામ ચેનલ ઉપર તમે જોઈન ના થયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે મિત્રો જોઈન થઈ જજો। અને મિત્રો આપણે આના એડિટિંગ માટે તમારા હાઇલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે, તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, ત્યાં જઈને તમે મિત્રો ડાઉનલોડ કરી લેજો। તો મિત્રો ચાલો આપણે આગળનો વિડીયો સ્ટાર્ટ કરીએ અને ચેનલ પર ના હોય તો ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો। તો મિત્રો અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન થયા પછી આપણી સામે કંઈક આવો ઇન્ટરફેસ આવી જશે। તો મિત્રો નીચે પ્રોજેક્ટ ઉપર અહીંયા ટચ કરી દઈશું। ટચ કરીને મિત્રો આપણે અહીંયાથી બીટમાર્ક અને સેગ ઇફેક્ટ ફાઇલ આપણે ટેલિગ્રામ ચેનલ ઉપર બધું મટીરિયલ આપતા હોઈએ છીએ। તો મિત્રો બીટમાર્ક અને સેગ ઇફેક્ટ ફાઇલ છે તે તમારે ટેલિગ્રામમાંથી અલાઇટ મોશન એપ્લિકેશનમાં એડ કરી દેવાના। એડ કર્યા પછી મિત્રો બીટમાર્ક XML ફાઇલ છે તે આપણે ઓપન કરી દઈશું। ઓપન કર્યા પછી મિત્રો આપણે હવે જે કંઈ ફોટામાં સ્ટેટસ બનાવવા માંગતા હોય તે ફોટાને સિલેક્ટ કરવાનો। તો મિત્રો ફોટો લેવા માટે નીચે પ્લસનું ઓપ્શન મળશે, આપણે ત્યાં ટચ કરી દઈશું। અહીંયા ત્યાં ટચ કરી મીડિયા ઉપર ટચ કરીશું। મીડિયા ઉપર ટચ કરીને અને મિત્રો આપણે જે કંઈ ફાઇલમાં ફોટો હોય ત્યાંથી ફોટાને સિલેક્ટ કરીશું। તો મિત્રો એક ફોટો લઈ લીધો। મિત્રો ફોટો લીધા પછી ઉપર અહીંયા આ 10 ટપકાનો ઓપ્શન મળશે, ત્યાં ટચ કરીશું। ત્યાં ટચ કરી મિત્રો અહીંયા 5મા નંબર ઉપર ફિલ કમ્પ્રેસર એરિયા લખેલું છે ત્યાં ટચ કરીને ફોટાને કંઈક આ રીતના ફૂલ સ્ક્રીનમાં કરી લેશું। ફૂલ સ્ક્રીનમાં કર્યા પછી મિત્રો આ રીતના આપણે છેલ્લે જતા રહીશું। છેલ્લે ગયા પછી સોંગની એન્ડ સુધી જતા રહીશું, જ્યાં સુધી સોંગ છે ત્યાં સુધી। ત્યાર પછી ફોટા ઉપર ટચ કરીશું। ફોટા ઉપર ટચ કરીને અને આ બીજા નંબરનો ઓપ્શન આવશે, આની ઉપર ટચ કરીને ફોટાને આ રીતના છેલ્લા સુધી એડ કરી દઈશું આવી રીતના। ત્યાર પછી સ્ટાર્ટિંગ પર આવતા રહીશું। સ્ટાર્ટિંગ પર આવ્યા પછી મિત્રો આપણે એક શેડો બનાવવા માટે શેપ લેવાનો છે। તો શેપ લેવા માટે નીચે સિમ્પલી મિત્રો આ પ્લસનું ઓપ્શન મળશે, ત્યાં ટચ કરીશું આપણે। ત્યાં ટચ કરીને મિત્રો અહીંયા આ ચોરસ બોક્સ દેખાય ત્યાં ટચ કરીશું। મિત્રો ચોરસ બોક્સ ઉપર ટચ કરીશું એટલે આવો કંઈક શેપ આવશે। તો મિત્રો આ આંગળી વચ્ચે ટચ કરીને આ રીતના આપણે ફૂલ સ્ક્રીનમાં કરી લેવાનું આવી રીતના। ફૂલ સ્ક્રીનમાં કરશું પછી ત્યાર પછી મિત્રો અહીંયા નીચે કલર એન્ડ ફિલ પર જવાનું। અહીંયા તમારે કલર એન્ડ ફિલ છે ત્યાં ટચ કરી દેવાનું। ત્યાં ટચ કરી મિત્રો કંઈક આવો ઓપ્શન આવશે। તો મિત્રો આ બ્લેક એન્ડ વ્હાઇટ વાળું ઓપ્શન છે તેની ઉપર આપણે ટચ કરીશું। તેની ઉપર ટચ કરી અને મિત્રો આ લીટી આવે તો મિત્રો તો આ રીતના આ નીચે ખેંચવાની અને મિત્રો આ બાજુ તમારે ઉપર ખેંચવાની અને આ રીતના આપણે શેડો બનાવી લેવાનો। શેડો બનાવ્યા પછી મિત્રો તમારે આ કમ્પ્લીટ એડજસ્ટ કરવાનો શેડો અને આપણે જેટલો રાખવો હોય તેટલો રાખવાનો। અને મિત્રો ત્યાર પછી મિત્રો અહીંયા ચોરસ બોક્સમાં વ્હાઇટ કલર દેખાશે, અહીંયા ત્યાં ટચ કરીશું મિત્રો આપણે। ત્યાં ટચ કરી મિત્રો કંઈક આવો ઓપ્શન આવશે। તો મિત્રો આપણે આ ઓપ્શન ઉપર ટચ કરીશું। આ ઓપ્શન ઉપર ટચ કરીને બીજો આવો ઓપ્શન આવશે। તો મિત્રો આ છે તેને મિત્રો આ રીતના નીચે ખેંચી લેશું એટલે આપણે આ રીતનો કંઈક શેડો બની જશે મિત્રો। ત્યાર પછી મિત્રો આપણે પાછા આવી જઈશું। પાછા આવ્યા પછી મિત્રો આપણે શેડો બનાવવા માટે શેપ લીધો અને તેને મિત્રો લંબાવવા માટે આપણે છેલ્લે જતા રહીશું। છેલ્લે ગયા મિત્રો પછી મિત્રો આ શેડો બનાવવા શેપ લીધો તેની ઉપર ટચ કરીને આને પણ સ્ટેટસની એન્ડિંગ સુધી આ બીજા નંબરના ઓપ્શન ઉપર ટચ કરીને લઈ લેશું આવી રીતના। ત્યાર પછી સ્ટાર્ટિંગ પર આવતા રહીશું। સ્ટાર્ટિંગ પર આવ્યા પછી મિત્રો આપણે એક ટેક્સ્ટ PNG એડ કરીશું। તો ટેક્સ્ટ PNG તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે। તો મિત્રો નીચે પ્લસનું ઓપ્શન મળે ત્યાં ટચ કરી દઈશું। ત્યાં ટચ કરી મીડિયા ઉપર ટચ કરીશું। મીડિયા ઉપર ટચ કરી મિત્રો આપણે એક ટેક્સ્ટ PNG એડ કરી દઈશું। આવું તમને ટેક્સ્ટ PNG મળી જશે। તો મિત્રો ટેક્સ્ટ PNG એડ કર્યા પછી મિત્રો નીચે મૂવમેન્ટ અને ટ્રાન્સફરનું ઓપ્શન છે ત્યાં ટચ કરીશું આપણે। ત્યાં ટચ કરી મિત્રો આ રીતના આપણે નીચે ખેંચી લેશું। નીચે ખેંચ્યા પછી આ રીતના કમ્પ્લીટ સેટ કરી દેવાનું રહેશે આપણે મિત્રો। ત્યાર પછી નાનું મોટું કરવું હોય તો મિત્રો આ ત્રીજા નંબરના ઓપ્શન ઉપર અહીંયા ટચ કરીશું। ત્યાં ટચ કરીને આ રીતના મિત્રો નાનું કરી શકો છો, આ રીતના મોટું કરી શકો છો। તો મિત્રો આ રીતના કર્યા પછી મિત્રો ખાલી જગ્યા દેખાય ટચ કરી દેવાનું। ત્યાર પછી મિત્રો ટેક્સ્ટ PNG એના પણ આપણે છેલ્લે લંબાવવા માટે સ્ટેટસની એન્ડિંગમાં જતા રહેશું આવી રીતના। ત્યાર પછી મિત્રો આપણે ફરીથી ટેક્સ્ટ PNG ઉપર ટચ કરી દઈશું। ટેક્સ્ટ PNG ઉપર ટચ કરીને બીજા નંબરના ઓપ્શન ઉપર ટચ કરીને આ ટેક્સ્ટ PNGને આવી રીતના છેલ્લા સુધી એડ કરી દઈશું। ત્યાર પછી મિત્રો આપણે એક બોર્ડર એડ કરીશું। તો બોર્ડર લેવા માટે નીચે પ્લસનું ઓપ્શન મળશે ત્યાં ટચ કરીશું અને મીડિયા ઉપર ટચ કરીશું। મીડિયા ઉપર ટચ કરીને આપણે એક બોર્ડર એડ કરી લેશું મિત્રો। ચાલો બોર્ડર। તો મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો। તો મિત્રો બોર્ડર લીધા પછી મિત્રો બોર્ડરને પણ એડ કરવા માટે આપણે આ છેલ્લા સુધી લંબાવવા માટે આ રીતના છેલ્લે જતા રહીશું। છેલ્લે ગયા પછી મિત્રો આ બોર્ડર ઉપર ટચ કરીશું। બોર્ડર ઉપર ટચ કરીને આ બીજા નંબરના ઓપ્શન ઉપર ટચ કરીને બોર્ડરને પણ આવી રીતના છેલ્લા સુધી લંબાવી લઈશું।
ત્યાર પછી સ્ટાર્ટિંગ પર આવતા રહીશું। સ્ટાર્ટિંગ પર આવ્યા પછી મિત્રો આપણે ફોટામાં સિમ્પલી ઇફેક્ટ નાખીશું લાઇટિંગવાળા। તો મિત્રો ઇફેક્ટ નાખવા માટે આપણે અહીંયાથી પાછા પડીશું। પાછા પડી મિત્રો અહીંયાથી આપણે શેક ઇફેક્ટ ફાઇલ છે તેને આપણે અહીંયા ઓપન કરી લેશું। ઓપન કર્યા પછી મિત્રો સિમ્પલી મિત્રો આપણે નીચે અહીંયા આ ગ્રુપ 2 વાળો ઓપ્શન છે, આ ગ્રુપ 2 વાળો લેયર છે પહેલી, તેની ઉપર ટચ કરી દઈશું। આ ગ્રુપ 2 લેયર છે પહેલી, તેની ઉપર ટચ કરી મિત્રો અહીંયા ચોરસ બોક્સ ઉપર ટચ કરી દઈશું। ચોરસ બોક્સ ઉપર ટચ કરીને મિત્રો અહીંયાથી કોપી લેયર કરી દઈશું। મિત્રો આપણે અહીંયાથી કોપી લેયર કર્યા પછી મિત્રો આપણે અહીંયાથી પાછા પડીશું। પાછા પડી મિત્રો બીટમાર્ક XML ફાઇલ છે તેને ઓપન કરી લેશું। તેને ઓપન કર્યા પછી મિત્રો સિમ્પલી તમારે અહીંયા એક ઓટો આ એરોનું ઓપ્શન દેખાય, આ એરોનું તેની ઉપર આપણે આ એરો ઉપર ટચ કરી દઈશું। ત્યાં ટચ કરી મિત્રો અહીંયાથી ચોરસ બોક્સ ઉપર ટચ કરી દેવાનું। પહેલાં બીટમાર્ક ઉપર આવીને મિત્રો તમારે ચોરસ બોક્સ ઉપર ટચ કરી દેવાનું। ચોરસ બોક્સ ઉપર ટચ કરીને અહીંયાથી મિત્રો તમારે પેસ્ટ લેયર કરી દેવાની। પેસ્ટ લેયર કરી મિત્રો તમારે આઉટપુટ ગ્રુપ 2 છે તેની ઉપર ટચ કરીશું। આપણે ફરીથી મિત્રો ગ્રુપ 2 લેયર છે તેની ઉપર ટચ કરીશું। તેની ઉપર ટચ કરી મિત્રો અહીંયા 3 ટપકાનો ઓપ્શન મળશે તમને, ત્યાં ટચ કરી દઈશું। ત્યાં ટચ કરી મિત્રો અહીંયાથી અનગ્રુપ કરી દઈશું। અનગ્રુપ કર્યા પછી મિત્રો આપણે ફરીથી મિત્રો અહીંયાથી પાછા પડીશું। પાછા પડી મિત્રો આપણે શેક ઇફેક્ટ ફાઇલ છે તેને ફરીથી આપણે ઓપન કરીશું મિત્રો। તો મિત્રો તમારે શેક ઇફેક્ટ ફાઇલ છે તેને ઓપન કરી લેવાની। ઓપન કર્યા પછી મિત્રો તમારે અહીંયા નીચે આ ગ્રુપ 3 લેયર છે તેની ઉપર ટચ કરીશું। મિત્રો અહીંયા નીચે આ ગ્રુપ 3 લેયર છે તેની ઉપર ટચ કરી દઈશું। ગ્રુપ 3 લેયર પર ટચ કરી મિત્રો તમારે અહીંયાથી આ ચોરસ બોક્સ ઉપર ટચ કરી દેવાનું। ચોરસ બોક્સ ઉપર ટચ કરી મિત્રો કોપી લેયર કરી લેવાની। કોપી લેયર કર્યા પછી મિત્રો અહીંયાથી પાછા પડીશું। પાછા પડીને મિત્રો શેક બીટમાર્ક XML ફાઇલ છે તેને ઓપન કરી લઈશું। તેને ઓપન કર્યા પછી મિત્રો તમારે અહીંયાથી મિત્રો આ એરો ઉપર એક ઓટો દબાવવાનું। એક ઓટો દબાવ્યા પછી મિત્રો ફરીથી એક ઓટો દબાવવાનું। બીજી તો દબાવીને 2 ઓટો તમારા મિત્રો બીજા બીટમાર્ક ઉપર આવી જવાનું કમ્પ્લીટ મિત્રો 1 પોઈન્ટ ઉપર। 1 પોઈન્ટ ઉપર આવીને મિત્રો તમારે મિત્રો અહીંયાથી આ ચોરસ બોક્સ દેખાય ત્યાં ટચ કરવાનું। ત્યાં ટચ કરી મિત્રો અહીંયાથી પેસ્ટ લેયર કરી દેવાની। પેસ્ટ લેયર કર્યા પછી મિત્રો ગ્રુપ 3 લેયર છે તેની ઉપર ટચ કરીશું। તેની ઉપર ટચ કરી મિત્રો તમારા ઉપર 3 ટપકાનો ઓપ્શન મળે ત્યાં ટચ કરીશું। ત્યાં ટચ કરી મિત્રો અહીંયાથી અનગ્રુપ કરી દઈશું। અનગ્રુપ કરી દઈશું મિત્રો આવી રીતના। અનગ્રુપ કર્યા પછી મિત્રો ફરીથી અહીંયાથી પાછા પડીશું। પાછા પડી મિત્રો આપણે અહીંયાથી મિત્રો શેક ઇફેક્ટ ફાઇલ છે તે ફરીથી આપણે ઓપન કરી લેશું। ઓપન કર્યા પછી મિત્રો આપણે નીચે ગ્રુપ 1 લેયર છે તેની ઉપર ટચ કરી દઈશું। મિત્રો અહીંયા આ ગ્રુપ 1 લેયર છે તેની ઉપર ટચ કરી દઈશું। ગ્રુપ 1 ઉપર ટચ કરી મિત્રો ચોરસ બોક્સ ઉપર ટચ કરીશું। ચોરસ બોક્સ ઉપર ટચ કરી કોપી લેયર કરી લેશું। કોપી લેયર કર્યા પછી ફરીથી મિત્રો પાછા પડીશું। પાછા પડી બીટમાર્ક XML ફાઇલ છે તેને ઓપન કરી લેશું। ઓપન કર્યા પછી તમારા મિત્રો અહીંયાથી મિત્રો આ બાજુ પાછા જવાનું મિત્રો, પાછું જવાનું મિત્રો આવી રીતના મિત્રો તમારે આ રીતના પાછું જવાનું। પાછું ગયા પછી મિત્રો તમારે કેટલે કમ્પ્લીટ મિત્રો 6.12 આવી જવાનું મિત્રો। કમ્પ્લીટ 6.12 આવ્યા પછી મિત્રો ચોરસ બોક્સ ઉપર ટચ કરી દેવાનું। ચોરસ બોક્સ ઉપર ટચ કરી મિત્રો પેસ્ટ લેયર કરી દેવાની। પેસ્ટ લેયર કર્યા પછી મિત્રો ફરીથી ગ્રુપ 1 લેયર છે તેની ઉપર ટચ કરવાનું। ગ્રુપ 1 લેયર પર ટચ કરવાનું। ગ્રુપ 1 લેયર પર ટચ કરીને 3 ટપકાનો ઓપ્શન મળે ત્યાં ટચ કરીશું। ત્યાં ટચ કરી મિત્રો અહીંયાથી અનગ્રુપ કરી દઈશું। અનગ્રુપ કરશું એટલે આપણે મિત્રો તમે જેવો શરૂઆતમાં ટેટસનો ડેમો જોયો તો તેવું આપણે ટેટસ બનીને તૈયાર થઈ જશે। તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો। અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો। તો મિત્રો ચાલો વિડીયોને સેવ કરવા માટે સિમ્પલી આ એરોનું ઉપર ઓપ્શન મળશે ત્યાં ટચ કરીશું। ત્યાં ટચ કરી મિત્રો નીચે એક્સપોર્ટ ઉપર ટચ કરીશું તો વિડીયો છે તે આપણો કમ્પ્લીટ સેવ થવા લાગશે મિત્રો। તો ચાલો ફરીથી એક નવા વિડીયોમાં મળીશું। ત્યાં સુધી મિત્રો જય માતાજી।